જેને દુઃખ પડ્યા મારી નાથ, જેને દુઃખ પડ્યા, જેને દુઃખ પડ્યા. તેથી અમદાવાદની કંઠારીમાં મારો બાપ આધો દીકરો અને બીજલ બાપ અને દેવીની કીધી નો કરી ને હાથ દીકરા મરાઈ ગયા, મમસ્યા વેગડા મારી નાખ્યા. પણ મારી માં રાણકી ભાઈ એક હાથ ભરાનો હાથીઓ લઈ અમદાવાદની બજારમાં દાંતણ વાઢવા હાલી નીકળી હતી. મારું ગરીબ કોઈ નથી, મારી દેવી નથી, મારા બાપ આજે આવી દીદી મારી વડી મારા બાપ આધારી દેવી દેવીભાઈ હઠ નો કરાય. મારા બાપ બીજલભાઈ દેવી હતી, દેવી પડદે વાતો કરતી મારા બીટલા માં. પણ મારી નાથ દેવીભાઈ માંગતા આવડતું તો માંગજો, દેવીભાઈ કરાર નો કરજો. બીજલ તો હે કીધું કે મારી તારે મને દેવું છે ખા. આ મમસ્યા વેગડાનો અમદાવાદની કંસારીનો મને હારા બંધીનું રાત કરાય. અમારા બાપના દીકરા છે દેવીભાઈ નમતા જોખજો. હાડા ત્રણ વસ્તી છે મારી નાખ દેવીભાઈ નમતું જોખજો ને. મારા બાપ આજેની દેવીના જરૂર ગ્રાહક આપશે મારી નાથ, કેમ નો આપે? હે જ્યાં પછી પાળિયાદ હોય, આગળિયા હોય કે નવા ગામ હોય કે ગરડા હોય, પણ મારી વસ્તીનું જોજીથી ઢાકી ઢોળાવા દઉં તો મને આજેની દેવીને મને ખોટ પડી જાય મારી નાથ. એ તો રજવાડા ધોડાયો છે. ખાલી મારા બાપ ભવાનીયાને ઢોલનો ઘા કર્યો હતો ને તા કાકુબા કરાય છે ને જેમ સિંહણ છોટેમ છોટે ગઈ કે મારો ભવાનીયો ગરીબ, હું આજેની દેવી ગરીબ નથી. હે આજેની દેવી ગરીબ નથી. એ મારી વસ્તી માથે કોઈ ઢોલનો ઘા કરે અને આજેની દેવી જો સિંહણ નો બનવું તો મને વડીને વિહળીને મને બેવડીને મને ખોટ પડી જાય મારી નાથ. મારી અમદાવાદની કંસારીની ભેવડાની માવજી ભો બે મિનિટ બેહો. હાથ દીકરા હતા પણ એક દિના સમય મેં ગરડા વાત કરી હતી મારા દેવાભાઈ ખબર છે
ભાઈ હેઠા બેસા ભાઈ. પણ મારી રાજ મારા લોરિયા કુળમાં કસોટી કેવી હતી. દેવી પાસે રાજ માંગ્યું હાડા દણદીનું. પણ દેવી કીધું મારા બેટલા હાડા દણદીની માથે અડધો ટક નહીં. તારી દેવી બોલું છું. હાડા દણદી પૂરા થયા. દેવીએ રાજ આપ્યું હતું. પણ બીજલ તો પાછો ન મળ્યો. દેવી તેનું ફરી મારા બેટલા અમદાવાદની કંસારી મૂકી દે હાલ. તે બીજલ તો હું બોલ્યો કે મારી હાડા દણદીનું રાજ મારી વિહળી તે મને આપ્યું ને. અડધા ટકનું રાજ મારા બીટલાના સાચીના જોર થઈ ગયું છે. મારી દેવી મારી વિહા ભજણી વિફરી ગયો કે મારા બીટલા મારી કીધી નો કરીને અને મારી નાચ અમદાવાદના રાજા મારી નાચ ફર્યો. મારા બાપ બીજલના હાથ દીકરા હતા બધા મરાઈ ગયા અને પોતે મારા દાદા બીજલને મારી નાખ્યા. તેથી મારી માર આડકી હાથ વરાનો આધિયો લઈ લીધી દાદર નાખવા હાલી નીકળી હતી. મારી માં રાણી જા ઘર બાજુ હાલી નીકળ્યા ને અમદાવાદના માણસો કે રાણી માં તમારા ઘરે નો જાતા. બીજલ દાદાને રાજમાં માર્યો પણ તમારા દીકરાને તરવાલના ઝાટકે ધરતી મસ્તક બન્યા છે. ના નો જાતા. મારી માં રાણી માં ભાગ્યા અને અમદાવાદમાં સફાઈ વાહે પડ્યા કે આ ડોશીને અને એક દીકરો એને મારી નાખો કે આ જીઓ લઈ ભાગી નીકળી બરાબર આ જીયા લઈ આ ભાગી એવી રીતે મારા મામલા ભાઈ એક દીકરો એ દીકરો લઈને ભાગી નીકળ્યો. પણ આજે ની દેવી બોલી મારા મામલા મારી આજે ની દેવી પાસે સુરતા રાખ બેટા. રાણીમાં ભાગ્યા હાથ વરાનો આધો ડોહો લઈ અને તેદુના મારા લોરિયા કુળમાં મારા વેલા બાબા નાથી આવ્યો ભાઈ. આધા ડોહાને લઈ અને વેલા બાબાની ઝૂંપડી ઊભી રહી. તમારો બાપ વેલો બાપુ બોલ્યો બેન શું લેવા ભાગીને આવી કે મારા રાજના માણસો મારા દીકરાને મારી નાખે મારા આધ્યાને મારી નાખે. અને તેથી મારો બાપ વેલો બોલ્યો કે મારી ઝૂંપડીમાં બેહી જા. આ રાતના માણાને જો આધળા નો કરું ને તો જગત ની અંદર મારા લોરિયા કુળમાં વેલો બાપુ ફુદાવ ખોટો ખોટો મરી જાય. હાડા ત્રણથી પૂરા થયા. મારી માં રાણકી રોટલો નો ખાય પાણી નો પીવે. દેવી પાસે સુરતા રાખી દેવી પાસે ધાર રાખીને મારી વડી વિહળી આવી નો ફિરે મારી રાણકી શું લે વરવર કે મારી હું કોઈ મારા દીકરા આટું નથી રોતી. મારો સુટલો રડાઈ ગયો એને આટું નથી રોતી. હું તો એક વેદ આટું રોઉં છું. મારી દેવીનો બસ શું થાય છે. અને તેથી મારી નાજી મારા હાથ વરાના આદિયા પાય ઊભી રહી કે મારી રાણકી મને ટપોરો મારી હાલ મારી અમદાવાદની જગ્યામાં છે
એ મારી બીજલની દેવીનો ભારત છે ને, મારી બીજલની દેવીનો બસકો મારા આધ્યાના બસ કે બંધાય અને તો માળો લાખ માળો મારા આધ્યાનો કરી નો દઉં ને તો તમારી વડી વીહળીનું ખાધું ખોટું થઈ જાય મારી ના મરી રોલા હજી રહી મરી મલાવા તુજી કનસાઈની ભેવનાની મરીના મારી માં રાણકી આધ્યાને લઈ મારા દાદા જ્યાં દેવીનો બસકો પડ્યો તો ના જઈને ઊભી રહી કે મારા આધ્યા અમારી દેવીનો બસકો લઈ અને મારા બાપા આધ્યાના બસકે બધાણી તા મારી માં રાણકી આંખમાંથી આહુડા પડી ગયા કે મારી દેવી મારા આધ્યાને દેહ વટો તો આવ્યો અને મારી વિહળી તેને વિહમણ થઈ ગઈ મારા હાથ દીકરા મરાઈ ગયા મારો સુટલો રડાઈ ગયો મારી નોરના હજીરાની દેવી તેને વિહમણ થઈ ગઈ અને તેથી હાથ મારા આધ્યા પાસે મારી નાય ધોકો મારી ઉભી રહી કેરે વાદે મારી નાનકી મને દુખ્યો તો બોરો મારી માં અમારા આધ્યાના બસકે બધાય જો અમદાવાદની કંસારી ભેળી નો નાખું ને તો તમારા આધ્યાના ભાગલે દેવી કહેવાય છે મારી ના એટલે દેવી કહેવાય છે મારી ના એટલે દેવી કહેવાય છે એમાં દુઃખ માવજીભાઈ એમાં ખેડા કરવા જાવી ને તો આપણા રુધિયા રોવા પડે મારા દેવાભાઈ ના બાપુને એક દીકરો નતો પણ દેવીભાઈ રોવા મળ્યો તો મારા બાપ હોવાની દેવી મારું નબળું પાટલું પૂછ્યું વહી ગઈ હા મને હા મને દુખ્યા કે પૂરા મારીમાં આ તો નામાધારી જો દેવલા જેવો દીકરો નો આપો તો મને આધીની દેવીનું ભાગ્યું કોઈ પડી જાય મારી ના મળ્યા અમારા ભરૂડાના ત્રણ છે દોઢ વસ્તા ભરૂડો ગરીબ છો મારી પાસે નથી લાકડી નથી બળ મારી પાસે નથી માયા મારી ભરૂડાની ગરીબની માયા નો મુક્તિ મારા બાબા જેની તઈ દેવી બોલી કે મારા ભરૂડા તને મારી વસુલીનો વ્યવહાર હું વિહળી આપું છું આ જેની દેવી અને મારા માવલાને ભુવા ભણી આપું છું હું માવલો ગરીબ મારી ગરીબ માયા મુક્તિ મારા બાપ યાદ મારા ભરૂડા મારા મામલા આ જગ્યામાં પૂગરી બની માયા નહીં મૂકું
જોજે મળી તું વાત તો કરસ હા એ પણ ભાઈ અલ્યા ભાઈ એ કિશન કાકા એ પૈસા કોઈ નહીં લે એક કોરી થોડીક વાર પછી લઈ લેજો પણ મળી આ ભનુડાના ત્રણ છે અને માવલાનો એક જ છે તને ખબર છે અને અને આબરા નારી અને ભનુડાની વસ્તી દેવી પાસે હાથ કેમ પડે હે કેવો પાડે એ મરુગરી કોઈ નથી મરી ગરીબની માયા મારા બાપ બા જેથી મારો આજીવ એકલ હતો ને ગામના ગામ બહાર દીધા પણ મારા માવલા જરા એકલ દીકરાની જો માયા મૂકું મારો માવલો તો એકલા એકવી કે છે પણ આધ્યાની દેવી તો એકલના તો એકાશી નો બનાવી દઉં ને તો તમારી આધ્યાની દેવીનું ખાધું ખોટું થઈ જાય મારી મારી સિંધુના બેનની દેવી મારી જગુરસિયા વાણિયાના વાણની હાકનારી અને મારી વસ્તી નબળો હાથ પડે અને મારી વસ્તીનું જો મંદિરથી વેગળું તારી નો લઉં ને તો તમને આધ્યાની દેવી મને સિંધુડીને ખોટ પડી જાય મારી ના પડી જાય મારી ના મારી રણની દેવી આવી અને જેથી મારા બાપ આધ્યાનો હુકમ આવ્યો તેથી હાથ કાળિયા મારી નાજ હાથ કાળિયા ડૂબેલા અને તેથી મારો બાપ આધ્યો બોલ્યો કે જો મારી દેવી હોય તો કે હાથને રણખભા કરે અને મારી નાજ અને મારા આધ્યાના મકે હાથ કાળિયા પી અને હાથ કાળિયાના અમર લઈ અને મારી એકલ આધ્યાની દેવી જો મેવાડો નો વધારી દઉં ને એ તો મને રણની રણું કાઢીને મને ખોટ પડી જાય મારી ના પડી જાય મારી મારી માં હાલ્યા હડકવાની વાલનારી કે મારી વસ્તી માથે કોઈ આગલી સીધે મારી વસ્તી માંથી હેરું માંડે અને મારી નાક જો હડકાઈ થઈને છોટી નો થાવ ને તો મારા બાપ આધા બે જલ્દી દેવીને મને ખોટ પડી જાય મેં નાક મારા લોરિયા કુલનો ધણી મારો બાપ વેલો બાપો માયા નો મુક્તો
માયા મુકીશ માયા મુકીશ જોજો મારી આ તો વૈશી વાસી પફુડું છે મારા બાપા જે દીદી મારા બાપ હીરા મારા બાપ બધા આ નવા ગામની જગ્યામાંથી તારી પેઠીનું ફૂલ ફૂટવા દેતી નહીં મને રોતા મને સાલા કોણ રાખે મારી દેવી મારા બાપા યા દિયાની દીદી મારી મોરના હગી રહી પણ મારી પાસે જઈ પાયે મને વેલા બાપાને મને ટપોરો મારે અને મારી વસ્તીનો જો ધાર્યો કામ ન કરું અને મારી વસ્તી સામું કોઈ લાગ માંડે અને મારી નાજનો લાગ પૂરો થવા દો ભાઈ તો તમારા લોરિયા કુળના મને વેલા બાપાને મને કોઈ પડી જાય મારી ના જેટલા મારા લોરિયાના ભુવા છે ને અને મારું વેલા બાપાનો ખાલી હાથ પડે ને અને મારા લોરિયાના ભુવાના જો ખોળીએ રમવું નહીં ને તો મને વેલા બાપાને મને વેલા બાપાને મને ખોટ પડી જાય મારી નાચ પડી જાય મારી હા મને વેલા મને ટપોરો કદાચ મારી વસ્તી મારી વેલા બાબાના નામની કદાચ 51 સલમ થઈ જાય ને અને મારી કરિયાજી જો રવાડું ખાટું થવા દઉં તો મને વેલા બાપાને મને ખોટ પડી જાય મારી મારા બાપા વેલા મારું ને પેલું પાજ્યું એ ઢૂંઢ તો પણ જેટલા મારા લોરિયા છે ને કોકને તો મારી નાચ ભગવો ભેગ પહેર્યો પડે અને ભગવા ભેગે જેથી દેવી એને સાંભળે પણ મારી વસ્તી ભગવો ભેગ નો પહેરે અને ખાલી મારે વેલા બાબાનું નામ લે તો મારી વસ્તીના જો ખોળી આવીને ફોન રહું ને તો મને વેલા બાબાને મને ખોટ પડી જાય મારી ના મારા બાપ